પણ જે ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે એક બાળકી જ્યારે પોલીસ સ્ટેશન પહોંચી અને ત્યારે જ્યારે આખી ઘટના સામે આવી, તપાસ તો શરૂ થઈ ગઈ છે કારણ કે એ તો હવે અહીંયા કરવી જ પડશે, પાણી નાકથી ઉપર જતું રહ્યું છે એટલે હવે તો જાગવું પડશે, પણ અહીંયા એ પણ એ રીતે પણ બચાવ કરવામાં આવ્યો કે કંઈક અજુગતું થતું હતું, અમને ખ્યાલ હતો, અમે તપાસની દિશામાં આગળ વધી રહ્યા હતા, શા માટે આવો લૂલો બચાવ, તમને ખબર હતી અથવા તો ખબર હતી પણ તમે શાંત બેઠા હતા, એ અહીંયા એક્સેપ્ટ થવું જોઈએ, નહીં કે હવે જ્યારે બધું સામે આવ્યું છે ત્યારે એ રીતના બતાવવામાં આવી રહ્યું છે કે અમે તપાસ કરી રહ્યા હતા, એટલે આ એક લૂલો બચાવ કરવાની રીત જે જોવા મળે છે ને એના કારણે લોકોનો વિશ્વાસ ઉઠી રહ્યો છે. સાચી વાત, પણ સૌથી પહેલા હું આને એક પોઝિટિવ રીતે, અત્યારે એવું છે કે પોઝિટિવ ચીજો જોવી પડે છે કારણ કે આ તો એની ડ્યુટી કહેવાય, પણ હવે પોઝિટિવ રીતે કહે, વાહ સરસ કે પેલી દીકરી ગઈને પોલીસે કમ્પ્લેન લીધી, કે ભાઈ એને કમ્પ્લેન લીધી, ના તો આ ત્યાં જ દબાઈ જતે. હવે તમારો જે પોઈન્ટ છે કે જે લૂલો બચાવ, ઓબ્વિયસલી સી અલ્ટિમેટલી જ્યારે ભાંડો ફૂટ્યો છે, હવે પોલીસે બી થોડો ઘણો ઇન્ટરેસ્ટ લીધો આ દીકરીનું સમજીને, આ કોઈક બિચારા સારા ઓફિસર હશે, હું તો કહું છું સારા ઓફિસર છે જ, પણ કે આ બિચારા દબાઈ જાય છે, યા ઘણી વાર આ બિચારા સારા ઓફિસરની બદલી ના થાય, મારા હવે એની ચિંતા થઈ ગઈ છે કે આ બી બિચારા અહીંથી ત્યાં જ બદલી થઈ જશે કારણ કે એને અવાજ ઉઠાવીને કહ્યું કે આ દીકરીઓ જોડે ખોટો થાય છે અને ન્યાયની ગુવાર કરી, બરોબર છે? એટલે બિચારા જે આ સારા ઓફિસરો છે દબાય છે, હવે જ્યારે આ દીકરીએ અવાજ ઉઠાવ્યો, આ લોકોએ એ આગળ લીધું, સી ઘણી વાર શું થાય છે, ના ખાલી ગવર્મેન્ટમાં નહીં, તો તમને થોડું અલગ વાત, સંસ્થાઓમાં બી થાય છે, ઘરોમાં બી થાય છે, કઈ રીતે કે ભાઈ લેટ્સ સે સંસ્થામાં કંઈ થયું હોય તો અવાજ કહે કે ના ના પ્રેસ છાપી જશે, તો અરે ભાઈ તારી છોકરી સાથે અન્યાય થયો છે, તું એ ચિંતા કર ને, પ્રેસ તારું સંસ્થાનું નામ નહીં બગડે, સંસ્થાનું નામ એટલા માટે નહીં ગડે કારણ કે તું તે સંસ્થાને બચાવી છે, કે કારણ કે કોઈ બી સંસ્થામાં આગળ પાછળ હોય એમાં ના નથી, પણ તમારે અવાજ ઉપાડવાનો છે, અગર દબાવો. હવે આમાં શું થયું હશે આ બી કહી દો, આમાં આ લોકો દબાવ્યું, કેમ દબાવ્યું, એક બાજુ પેલો પોલિટિશિયન, આમાં પોલિટિશિયન્સ બી ઇન્વોલ્વ છે જોઈ લેજો, તો પોલિટિશિયન કે ના ના ગવર્મેન્ટ નું નામ બગડે, એટલે બધા ગવર્મેન્ટ વાળા આવી જાય કે ભાઈ અમારે અમારે અમારી બધાને પોતાની ખુરશી તો બહુ જ વાલી હોય, કેટલી મહેનત થી કેટલા કેટલા આડાવળા કરવાથી બિચારા ખુરશી મળી હોય, એટલે ખુરશી બચાવવા એ માણસ કે અરે ના ના મારે તો ગવર્મેન્ટ બચાવી છે, એટલે એ ગવર્મેન્ટ બચાવવાના નામે એ આ બધી છોકરીઓને ભોગે મૂકી દે. બીજો પોઈન્ટ કે જ્યારે આ એટલે આ પોલિટિશિયન ને પછી આર્મ ટ્વિસ્ટિંગ ચાલુ થાય, આર્મ ટ્વિસ્ટિંગ એટલે બ્લેકમેલિંગ ચાલુ થાય કે આમ થયું તેમ થયું ને પેલું, અને જ્યારે કશું જ ના કામ લાગે, હવે જોજો કશું જ ના કામ લાગે તો શું આવશે ખબર છે બેન, કે અમારી અમે રૂલિંગ પાર્ટી વાળા હતા એટલે અમને અમને શું કરો, અમને બદનામ કરવા, આ બધું ખોબ આવું બધું છેડ નહીં, અમને બદનામ કરવા થયું, એટલે તમે સમજો, એટલે આ બધી ચીજનો આ એટલી ગંદકી છે કે આ ચીજનો કોઈ હદ જ નથી ને કોઈ અંત નથી, એટલે આપણે તમારે મારા જેવાની એટલી તો બુદ્ધિ આને કોમન સેન્સ છે, એમાં કોઈ મોટું ભણેલા ગણેલા નથી જોઈતા, આપણે બિલકુલ કોઈ મોટું ભણવાનું નોલેજ નથી જોઈતું, પણ કોમન સેન્સ આપણને કહે છે કે આપણે છેતરાઈ રહ્યા છીએ, ખાલી આપણે ચલો છેતરામાં તો મને વાંધો નથી, પણ આપણી બહેન દીકરીઓની આવી હાલત થાય છે, એક બાજુ આપણે બેટી બઢાવો બચાવો સ્કીમ આપ રૂપિયા એના અકાઉન્ટમાં આપ્યા જન્મી ત્યારે ને પેલું કર્યું ઓલું કર્યું 36 ચીજો આપણે કરીએ છીએ, પણ જે દીકરીઓ બરોબર છે જે દીકરીઓની આવી હાલત છે, હવે તમે એની હાલત આવી બિચારીને કોઈ નથી, નિસહાય છોકરીઓ છે, આ હોમમાં શેલ્ટર હોમમાં કોણ જાય, નિસહાય છોકરીઓ જાય, તો જે એ નિસહાય છોકરીઓ છે ફૂલ એક્સપ્લોઇટેશન, કોઈ અંતર નથી ને મને તો, અને એક એવું બી હતું હવે પેપરમાં આવ્યું હતું કે આનો કંઈક ખુફિયા દરવાજો કંઈ પ્રિન્ટરના ઓફિસમાં ખુલતો છો ને બધું, ભગવાન પેલું પિક્ચરની સ્ટોરી ના હોય, આ તો પિક્ચરની સ્ટોરી કરતા બી વધારે પેચીદું છે. રુઝાનબેન, અને બીજી એક વાત કે આ જે શેલ્ટર ગૃહ હતું યુપીની જે આપણે વાત કરી રહ્યા છે એનું લાયસન્સ ઘણા સમયથી રદ થઈ ગયું હતું, એટલે ત્યાં કોઈ મોનિટરિંગ તો ન જ થાય એ તો આપણે સમજી શકીએ છીએ, પણ ઘણી બધી એવી બાબતો છે કે જે આપણે જોતા હોઈએ છીએ સિસ્ટમ પ્રમાણે આપણે આગળ નથી વધતા, લાયસન્સ રદ થવા છતાં પણ શેલ્ટર હોમમાં લાયસન્સ હતી, એટલે એ મને મને શ્યોર નથી પેપરમાં બરોબર છે, એટલે કારણ કે જરા કોન્ટ્રાડિક્શન, નહીં નહીં અહીંયા કન્ફર્મ ન્યૂઝ છે રુઝાન કે ક્યાંક ને ક્યાંક અહીંયા લાયસન્સ રદ થયું હતું, એક વખત પોલીસ પણ પહોંચી હતી, જવાબ પણ માંગવામાં આવ્યો હતો ત્યારે કહેવામાં આવ્યું હતું કે સ્ટે લાવવામાં આવ્યો છે, પણ એની કોપી ક્યારેય માલિક દ્વારા બતાવવામાં આવી ન હતી. ઓકે ઓકે, ના એટલે એનો તો સિમ્પલ મતલબ થાય છે, હવે તમે અગર આ મીન કરો છો તો એટલે એનો એનો મીનિંગ આ કહો છો તો એનો મીનિંગ એવો સિમ્પલી એવો ક્લિયર થઈ રહ્યો છે મીનિંગ, કે ઓબ્વિયસલી એ લોકો આ બહેનોના જે બી છે ને, આપણે આપણે ત્યાં બધાને જ્યુડિશિયરીની આટાગૂટી તો બહુ સરસ આવડતી હોય, જ્યુડિશિયરીને મિસયુઝ કરતા તો બહુ સરસ આવડતું, અત્યારે હવે મારે લોયરો પર પાછું આવું નથી મારી ફેવરેટ ટોપિક પર, પણ કઈ રીતે લોયરો આપણા દેશને પાછળ લઈ રહ્યા છે એનો એપ્ટ નમૂનો છે, એક્ઝેક્ટ સિમ્પલ એક્ઝામ્પલ જે હું કહેવા માંગુ છું, અને લોયરો અત્યારે લોયરી ગીરી ઓછી કરીને કાઉન્સેલર બની અને પૈસા લોયરના લેવાના અને કાઉન્સેલિંગ કરીને 2-5 હજારમાં પતાવીને પોતાના ગજવામાં 50 હજાર નાખી દેવાના એવું બી કરે છે, એટલે આ પરફેક્ટ કિસ્સો છે કે લોયરો
ઓફિશિયલોને ફેરવ્યા અને ખાલી એક રીતે ના ફેરવ્યા, કારણ કે સામેવાળાને બી જે આ જે આજે એડમિનિસ્ટ્રેશન એને તો બુદ્ધિ હોય, બરોબર છે, એને તો આઈડિયા હોય કે આ રૂલ લાગે ના ના લાગે, પણ પછી પૈસા મૈયા બોલતી, એટલે જે પૈસા મૈયા બોલી એટલે પેલા લોકો પહેલા આખાડા કાન કરી દીધા, પછી થોડું વધ્યું. સી, કોઈક બી ચીજમાં એક લિમિટ હોય, પછી જેટલું, કારણ કે આઈ થિંક 24 છોકરીઓનું આવ્યું છે, 24 છોકરીઓનું છે, તો જેમ જેમ વધ્યું, 18-24 છોકરીઓ હતી, એટલે કંઈક તો સી અગેન ક્યાંક તો કંઈક બળાપો નીકળતો હશે, ક્યાંક તો કોઈકને ખબર પડતી હશે આટલી બધી ગાડીઓ, કારણ કે પેલી 10 વર્ષની છોકરીઓ કહું કે ભાઈ રોજ 4 વાગ્યા પછી જાત જાતના કલરોની ગાડી આવતી હતી ને જાત જાતના લાઈટ વાલીની ગાડી આવતી હતી. હવે તમને બીજી વાત કીધું કે જયારે બાળકી નાની હોય ને, આપણે થોડું ચાઇલ્ડ સાયકોલોજી બીજું તમે ગભરાવ, તમે કેમ કહો, કારણ કે આપણે નાના હતા ત્યારે મમ્મી ના કે પોલીસ બોલાવી દૂધ પી લે, આમ કરી દૂધ પી લે, યુ નો. એટલે હવે થાય શું કે આ કેસમાં હવે આવી લાલ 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 પીલા લાઈટોની ગાડી જતી હોય અંદર, અને આ સાહેબ આયા, પેલા સાહેબ આયા, એટલે છોકરીઓ આમે આઈધર ગભરાવામાં ગભરાઈ જાય, યા આઈધર એ લોકોને પેલું એ થાય કે હા મને મોટા સાહેબ મારી પાસે આયા, સમથિંગ લાઈક દેટ. અને પછી એ લોકો આવે, હવે નાની બાળકી હોય, હવે આપણે ગુડ ટચ, બેડ ટચ, સેલ્ફ ડિફેન્સ બધી કથા કરીએ છીએ, બરોબર છે, પણ હવે એટ ધ એન્ડ ઓફ ધ ડે 7 વર્ષની બાળકીને ચાલો ગુડ ટચ બેડ ટચ તો ખબર પડી ગયો, આપણે શીખવાડી દીધું ને ખબર પડી ગયો, પણ હવે એ શું કરી શકે એ સમજાવવા માટે, કારણ કે અત્યારે બધા વાત કરે છે કે આપણે ગુટ્ટો જ બેટ્ટો શીખવાડ્યું, ગુટ્ટો જ બેરે, પણ પહેલા એ 7 વર્ષની બાળકી શીખી તો ગઈ, એને શીખવાડવામાં વધારે ટાઈમ નહીં. અને સ્પેશિયલી જ્યારે એ બાળકી નારી સંરક્ષણ ગૃહમાં હોય ત્યારે આજુબાજુ બધો જ કચરો અને રજૂઆત પણ ક્યાં કરશે. હવે હા, હવે એ પોઈન્ટ પર, હવે થાય શું કે બાળકીને લેટસ નથી ગમતું, ઇનિશિયલી તો બિચારીને ખબર ના પડે, પછી એને બોડીમાં કંઈક પેન તો થવાની છે, કારણ કે આ તો હવે શું બોલાવો છો મારા મોડે, એટલે એ જ્યારે થાય યા કંઈક બ્લડ બર્ડ થાય તો એનો ઓબ્વિયસલી ના ગમે, બીકોઝ શી ફીલ સમથિંગ ઇઝ હેપનિંગ રોંગ, ને એને ગુડ ટચ બેડ ટચ નો આઈડિયા છે જ, એને પિક્ચરો બી તો જોયા છે જ, પણ હવે તમે જે રાઇટલી કહો કે કોની પાસે જાય, તો એ વોર્ડન પાસે જાય યા જે બી ત્યાંના સિનિયરો, હવે ત્યાંના સિનિયર જ એને ધપકાઈને બેસાડી દે કે ના ને એમાં શું છે, પછી કંઈક સ્ટોરીઓ કરે, એને પહેલા સી કોઈ બી સિનિયર પહેલા એને પ્રેમ પ્યારથી સમજાવવાની કોશિશ કરે, પેલી છોકરી અગર પ્રેમ પ્યારથી ના સમજે ને જીત પર ઉતરે તો પછી એને જમવાનું ના આપે, એને ટોર્ચર કરે, ફિઝિકલ ટોર્ચર કરે, એને મારે, એને દામ આપે, એટલે પેલી છોકરીને સક્ષમ થવું જ પડે. નાની દીકરી કેટલું લડી શકે, રડે અને એના પછી બેસી જાય અને પછી કોઈક બીજો ભાઈડોને મોકલી દે, અને હવે હું શું કહું યાર તમને, એટલે આવું.